સવારના પરોળિયાની કોઈને તારી ડિબેટ કરી હોય એ ડિબેટ ના અજવાળા ચહેરો ભળજે. કોઈને ઘેડ્યો એ તારી માળા કરી હોય ને માળામાં ભક્તિ તારા જેવી શક્તિ કોઈને જગાડી હોય એ ચહેરો ભળજે. કોઈ એવી દીકરી ના કોઈ ગરીબ કોઈ અમીર માં વટે માર્ગું ના કોઈ ઝાડ પશુ પંખી ના ડુંગરા પોખરો ના શેર કોમળો ના કોઈના લેખ તુએ બ્રહ્મા વિષ્ણુ મહેશ ના ઘેર લખ્યા વન વાંચ્યા વન કોઈને વાંચીને સંભળાય ઇતિહાસ બનાયો હોય તો નગર તેરવાળા જોગીના ઘેર વાસંડું વાળ્યું હોય ને ભાતું રોજી જમાડ્યું હોય તો માં આવો ઇતિહાસ નિયમ તો કોકની દેવીનો જશે મળી થઈ જા નહીં મળી શૈલેષ ખોભળ જોઈને વર્તાનું માવા રહી જા. તાપી નદીના કોઠે વસેલું સુરત જેવું છે એવા શહેરમાં હાથ નજરી હાથ પેઢી હાથ દુગમોય મારા શબ્દોના વકડામાં ભૂલ ના હોય ભળજે મારી વાત. માયા હાથ ભાઈ બંધો એવી અરજી લેજે કે તારે કાળા કળિયુગમાં ચાલવે ઝેરના નિંદા ન ખા હારા ના હો હગા હારું કરન આગળ જાય કોઈને ગમતું નથી. જેને વેળા જોઈ હોય ને ખબર પડ કનહું કહેવાય દુઃખનો ભાર. માં દેરું ના ભીથી વાપળ વાતેડીથી વાપળ જીવનના વસનું રતન નો જવાળો વિહોળના જવાળા દીવામાં કે મારી જોગ માયા મોટી દેવના વિપુલ તળજાયવા વિહોળના શૈલેષ મોડણ મોકર વાળાના વાઘુ જશે અગારના મનોજ લાખાના કોબડીના રાજુ જીવણ કંથરઈના અલ્પેશ ત્રજા વાહણાના રમેશ કમસીના ભરત મેળાવળની માતારા કૈડોમો તન કોઈ ધૂણવા લાયું હોય મકમદની ગાદી પાથરી હોય ગાદીના વેણ વધાવા આસીના પડ પાસી એવી આસીના લેરાના વિહોળના સુરત શહેરમાં વાહો કર્યો હોય તો અમને આટલી હોંભળજે અરજીન રાખજે માયાવી મની ભઈ બંદી છે હાથોને હાથ જોડ કેવરાય માયવું અતેડું મળ્યું એમની એવી સુખ દુઃખની વાતો મળી છે. માયવો હાથનો હંગાતવા ભઈ ના કર એવું કોક દાડો કોમ કરી જાય ભઈ બંધો ભઈથી એ વધી જાય. માવા લેરા નહીં ભઈ બંધીશ મારી ચહેરા હાથોને કુળની દેવીને ચડવું દેવ દેવતાઓના દેવીઓમાં અમને તમે આવે રાખજો.